નમસ્તે દર્શક મિત્રો, સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં। આપણે બનાવશું ભરેલા મરચાના ભજીયા। કેવી રીતે સહેલાઈથી બજાર જેવા જ ભજીયા બનાય એ જોઈશું। તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો। એક આપણે ચવાણું લીધું છે, ચવાણાને આપણે ખાંડી લઈશું અને 4-5 મણ આવી રીતે આપણે ચવાણાને ખાંડી લેવાનું છે। એમાં ચણાનો લોટ આપણે થોડોક લીધો છે, એક વાટકી ખાંડ લીધી છે, 2 ચમચી જેટલું ધાણા જીરું લીધું છે। એ બધું સરસ મિક્સ કરી લેવાનું છે અને ભરેલા મરચાંનો માવો તૈયાર કરવાનો છે। આમાં તમે લાડુ પણ નાખી શકો ખાંડના। હવે મરચાં લીધા છે આપણે, એને આપણે કાપા પાડી દેવાના છે અને તીખા હોય તો રગું કાઢી શકો છો। અહીંયા આપણે મરચાં હાવ મોળા છે એટલે આપણે રગું નથી કાઢી। હવે બધા મરચાંમાં આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો છે, તેથી આપણા મરચાંની તીખાશ દૂર થઈ જાય। તો આવી રીતે આપણે બધા મરચાંમાં લીંબુનો રસ એડ કરી દીધો છે। હવે આપણે મસાલો બનાવી એ મરચાંમાં ભરી લઈશું। મસાલો માપે ભરવાનો છે। આવી રીતે આપણે બધા મરચાં ભરી લીધા છે। ત્યાર પછી આપણે એના રબડું ખીરું તૈયાર કરીશું। 1 વાટકો આપણે લોટ લીધો છે, ચણાનો લોટ લીધો છે આપણે। એમાં 1-2 ચમચી જેટલું ધાણા જીરું નાખશું, 1 ચમચી જેટલું મીઠું સ્વાદ પ્રમાણે, પાણી જેમ જરૂર હોય એમ આપણે ઉમેરશું। આવી રીતે ધીમે ધીમે આપણે પાણી એડ કરવાનું છે। મરચાં રબડું ચોટે એ રીતે આપણે રબડું બનાવવાનું છે। આવી રીતે આપણે થોડું થોડું પાણી ઉમેરી અને ખીરું તૈયાર કરી લઈશું। એક ચમચી આપણે ખાંડ લઈશું, અજમો લીધો છે, ટાટાના સોડા લીધા છે 1 ચમચી જેટલા, એમાં આપણે લીંબુનો રસ એડ કરી દેવાનો છે, તેથી આપણો આથો તરત જ આવી જાય।
જોઈ રહ્યા છો આપણો આમ આથો આપણે ઉપર જ તરત જ આવી જાય, એટલે લીંબુ ઉપર જ હંમેશા નાખવાનું. હવે આપણું ખીરું એકદમ તૈયાર છે. તેને 15 મિનિટ ઢાંકી દેવાનું છે. ત્યાં સુધી આપણે તેલ ગરમ થવા મૂકીશું. તેલ આપણે મરચાં ડૂબે એટલું તેલ લીધું છે. હવે 15 મિનિટ થઈ ગઈ છે. આપણું ખીરું જોવો છો, એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. તેલ આવી ગયું એ આપણે ચેક કરી જોઈશું. જો આપણો લોટ તરત ઉપર આવે તો આપણે તેલ આવી ગયું છે એમ માનવાનું. એમાં 1 ચપટી જેટલું મીઠું એડ કરવાનું, કારણ કે આપણા ભજીયામાં તેલ ન રહે. આવી રીતે આપણે રબડામાં મરચુંને બરાબર ચણાનો લોટ ચોટે એ રીતે ફેરવી લેવાનું છે. આવી રીતે બધા જ મરચાંને આપણે બોળીને તેલમાં તળી લેવાના છે. મરચાંના ભજીયા જો સરસ, જોતાં જ આપણને ખાવાનું મન થઈ જાય એવા ભજીયા બન્યા છે. આવી રીતે ફેરવતું રહેવાનું આપણે જારા વડે, એટલે બધી બાજુ આપણે મરચું શેકાઈ જાય પૂરેપૂરું. આપણા મરચાંના ભજીયા તળાઈ ગયા છે. જો ગોલ્ડન કલર ઉપર આવી ગયા છે જ. એમાં આપણે ડીશમાં પેપર રાખશું, કારણ કે તેલ ન આપણું જરાય ભજીયા રહે એ માટે. એકદમ મસ્ત બની ગયા છે આપણા ભજીયા મરચાંના. જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ભરેલા મરચાં બની ગયા છે. તો હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો.